नमस्कार विद्यार्थी मित्रों, सप्तर्षि शाळा परिवार में आपनो सहर्ष स्वागत है। आज आपणे आपणा अभ्यासक्रमनो 15मो पाठ अखंड भारतना शिल्पी ए विषे सविस्तार माहिती मेळवानी छे। आम तो आ पाठनो तमे हेडिंग वाचो ने कि अखंड भारतना शिल्पी, एटले पाठ कोना ऊपर आधारित हशे ए स्वाभाविक रीते अपने जानकारी मळी जती होय छे। आपणे जाणता होवा जोईए कि आ अखंड भारतना शिल्पी कोण हता। ए आ पाठनुं टाइटल जे आपेलुं छे ए पाठना लेखक डॉक्टर राघवजी भाई माधड, के तेनो जन्म 1 जून 1961 ना रोज थयेलो छे। आ लेखक विषे थोड़ी आछी पातळी माहिती आपणे मेळवीए तो आ डॉक्टर राघवजी भाई दानाभाई माधड, आ राघवजी माधड़नुं पूरुं नाम छे। आ डॉक्टर राघवजी दानाभाई माधड़नो जन्म अमरेली जिल्लाना देवळिया गाममां थयेलो छे। आपणे सौराष्ट्रना वतनी छे आ लेखक। अमरेली जिल्लानुं लाठीनी नजीक एक देवळिया गाम आवेलुं छे, लाठी तालुकामां। ए देवळिया गाममां आ राघवजीभाईनो जन्म थयेलो। अने राघवजीभाईए लेखन क्षेत्रनी जो आपणे एनी माहिती मेळवीए तो एमणे टूंकी वार्ताओ लखेली छे, नाटक लखेला छे, नवलकथा अने लोक साहित्यनुं सर्जन पण आ डॉक्टर राघवजीभाईए करेलुं छे। एना नोंधपात्र पुस्तकोनी आपणे वात करीए तो डॉक्टर राघवजीभाईना नोंधपात्र पुस्तको झालर, अमरफळ, कूक, जळतीर्थ, लोकवाणी एना नोंधपात्र पुस्तको छे राघवजीभाईना। एमने लेखन क्षेत्रे सारी कामगिरी करेली होवाने कारणे गुजरात साहित्य अकादमी एवोर्ड प्राप्त थयेलो छे, एटले के गुजरात साहित्य अकादमी द्वारा एने पारितोषिक मळेलुं छे। ए उपरांत अन्य संस्थाओ द्वारा पण डॉक्टर राघवजीभाईने सन्मानित कराय अने एने पारितोषिक आपवामां आव्या छे। आ डॉक्टर राघवजीभाईनुं जो नोंधपात्र प्रदान होय तो तेमनुं शिक्षण प्रत्ये नोंधपात्र प्रदान छे एटलुं आपणे चोक्कस कही शकीए। कारण के जेने शिक्षण विषयक पुस्तको लखेला छे ए शिक्षण विषयक पुस्तकोनी अंदर खास करीने मारी शिक्षण गाथा अने वर्ग एज स्वर्ग ए आ बन्नेना पुस्तको छे, एटले शिक्षण क्षेत्रे एने नोंधपात्र प्रदान छे। એ ગુજરાતના અગ્રગણ્ય દૈનિક પત્રોમાં પણ તેમની કોલમ લોકપ્રિયતાને વરી છે, મતલબ કે એ ગુજરાતના નોંધપાત્ર વર્તમાન પત્રોની અંદર પણ પોતે લેખ લખે છે। તો આ ડૉક્ટર રાઘવજીભાઈ માધડ દ્વારા જે અખંડ ભારતના શિલ્પી વિશે જે માહિતી આપેલી છે, આ પાઠનો પ્રકાર જોઈએ ને તો આ પાઠનો પ્રકાર ચરિત્ર લેખ છે। કારણ કે એક વ્યક્તિ વિશે લખાયેલી માહિતી છે આમાં, અને આપણે બધા જાણીએ છીએ કે જ્યારે 1947માં ભારત સ્વતંત્ર થયું અને ભારત સ્વતંત્ર થયું એ વખતે ભારત દેશ અનેક નાના મોટા રજવાડાઓમાં વહેંચાયેલો દેશ હતો। એક નહોતો, અલગ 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 રજવાડાઓ, અલગ અલગ રાજાઓ પોતાનું શાસન કરતા હતા। હવે 1947માં આપણે સ્વતંત્રતા પ્રાપ્ત થયા પછી આ સમગ્ર ભારતને એક
બનાવવાની જરૂરિયાત ઊભી થઈ, કારણ કે એ વખતે લગભગ 562 જેટલા નાના મોટા રજવાડાઓ ભારતની અંદર હતા અને આ 562 રજવાડાઓને એકત્રિત કરી એક કરી અને અખંડ ભારતનું નિર્માણ કરવાનું હતું અને એ અખંડ ભારતનું નિર્માણ કાર્ય કરવાનું ભગીરથ જે કાર્ય હતું એ સરદાર વલ્લભભાઈ પટેલ એ વખતે ભારતના ગૃહપ્રધાન હતા અને નાયબ વડાપ્રધાન પણ હતા. તો એ વખતે આ ગૃહપ્રધાન તરીકે એમના શિરે જે જવાબદારી આવેલી અને પોતાની કુનેહથી પોતાના બુદ્ધિ ચાતુર્યથી અને 562 જેટલા રજવાડાઓમાંથી 2-3ને બાદ કરતા શરૂઆતમાં, પછી તો એ પણ ભારત અખંડ ભારતના અંદર ભળી ગયેલા, પરંતુ આ 562 રજવાડાઓને અખંડ ભારતમાં નિર્માણ કરવાનો જો કોઈને યશ જસ આપવો હોય તો આપણે એ સરદાર વલ્લભભાઈ પટેલને આપી શકીએ. કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ એ તો લોખંડી પુરુષ કહેવાય, દ્રઢ મનોબળ અને ઉચ્ચ વિચાર શક્તિ ધરાવનાર એ એક એવું વ્યક્તિત્વ હતું અને આપણા માટે તો ગૌરવની વાત કહી શકાય, કારણ કે એ અખંડ ભારતના શિલ્પી, આપણે ગુજરાતના પનોતા પુત્ર હતા, એનું જન્મસ્થળ આપણે ગુજરાત, એટલે આપણા માટે તો ડબલ ગૌરવની વાત કહી શકાય. તો આ સરદાર વલ્લભભાઈ પટેલ એ અખંડ ભારતના શિલ્પી હતા. શિલ્પી મતલબ કે નિર્માણ કરનાર, અખંડ ભારતનું નિર્માણ આ સરદાર વલ્લભભાઈ પટેલે કરેલું. આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ જેવી વ્યક્તિ ન હોત ને તો આ અખંડ ભારતનું નિર્માણ થયું હોત કે કેમ, એ પણ એક વિચાર માગી લઈએ એવો સવાલ છે. કારણ કે આ રાજાઓ સ્વેચ્છાએ પોતાનું રાજ ન ત્યજે, સ્વેચ્છેથી પોતાનું રાજ અખંડ ભારતમાં એ ન આપે, પરંતુ વલ્લભભાઈએ પોતાની કુનેહથી આ બધું જ જે જટિલ કાર્ય હતું, વિકટ પરિસ્થિતિની અંદર આ કાર્ય હતું એમણે પાર પાડ્યું હતું. અને આપણે જાણીએ છીએ કે સૌ પ્રથમ અખંડ ભારતની અંદર રાજ્ય આપનાર હોય તો એ વખતના ભાવનગરના મહારાજા હતા કૃષ્ણકુમારસિંહજી. એ કૃષ્ણકુમારસિંહજીએ પોતાનું રાજ્ય વલ્લભભાઈની જોડીમાં આપી દીધું કે સૌ પ્રથમ મારું રાજ્ય હું તમને અખંડ ભારતના નિર્માણ માટે સમર્પિત કરું છું. એ વખતે પ્રસંગ પણ એ ભાવનગરના મહારાજાનો એ જાણીતો પ્રસંગ છે. અને એ વખતે મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ રાણી સાહેબાને કીધું હતું, કારણ કે એ વખતે પોતાની સાથે દાગીના ને એ બધું લાવેલા હતા દહેજની અંદર, તો એ કૃષ્ણકુમારસિંહજીએ કીધું કે આ બધું આપણે એમાં આપી દેવું છે, કેમ છે તમારે? ત્યારે રાણી સાહેબાએ પણ એવું જ કીધું હતું કે આ તમામ જો આપી દીધું હોય તો હવે મારે આમાં તો શું, મારે આપણી ભાષામાં કહીએ તો મોહ રાખવો, એ પણ બધું સમર્પિત કરી દો. આવી રીતે ભાવનગરનું રાજ્ય પ્રથમ વલ્લભભાઈને સમર્પિત કરી દેવામાં આવ્યું હતું. ખરેખર આપણા માટે પણ એ ગૌરવની વાત કહી શકાય. તો આ ચરિત્ર લેખ છે એ લોખંડી પુરુષ કહી શકાય, કે એનું દ્રઢ વિચાર શક્તિ, એનું દ્રઢ મનોબળ અને જે નિર્ણયો લેવાની એની શક્તિ એ ખરેખર એ કાબેલિયત, દાદ માગી લઈએ તેવી હતી. આ સરદાર વલ્લભભાઈ પટેલની જે કાર્યશૈલી, એ કાર્યશૈલી અહીંયા પ્રસ્તુત કરવામાં આવેલી છે. વલ્લભભાઈના જીવનની અંદર આપણે અનેક પાસાઓ જોવા મળે છે, અનેક કૌશલ્યો, અનેક ગુણ આપણને એનામાં જોવા મળે છે કે વલ્લભભાઈના જીવનમાં જોવા મળતી નિડરતા, કામ કરવાની એની જે તાકાત હતી, એમની જે ઈચ્છા શક્તિ હતી, એનો જે દ્રઢ સંકલ્પ હતો, એ જે એની જે કર્તવ્ય નિષ્ઠતા હતી, એનામાં જે અડગતા હતી, મનોબળ, નેતૃત્વ, આવા અનેક પ્રકારના સદગુણો હોવાને કારણે, અનેક પ્રકારના આ ગુણોને કારણે આ વલ્લભભાઈ પટેલ છે
ए भारतना पनोता पुत्र लोखंडी पुरुष तरीके ए जाणीता बनेला छे अने ए तमाम पासाओनू आ डॉक्टर राघवजीभाई पटेले आपड़ा आ अखंड भारतना शिल्पी पाठनी अंदर एनु निरूपण करवामां आव्युं छे। सरदार विषेना अनेक महानुभावोना अवतरणो द्वारा एना व्यक्तित्वने अहींया उजागर करवामां आव्युं छे। आम आमां घणा बधा प्रसंगो लेवामां आव्या छे, એમાં સરદારનું એક સુંદર ચરિત્ર ચિત્ર આપણી નજર સમક્ષ દ્રશ્યમાન થાય છે। તો આપણા પાઠની આ શુભ શરૂઆત આપણે કરીએ, કારણ કે આપણા અભ્યાસક્રમની અંદર આવા બધા પાઠો એટલા માટે મૂકવામાં આવતા હોય છે કે જેથી કરીને આપણામાં પણ આવા મહાન પુરુષો છે એ મહાન પુરુષોના ગુણોમાંથી આપણે પણ આપણા જીવનમાં કંઈક ઉપયોગી થાય એવા ગુણો આપણે લઈએ તો પણ આ લેખકે પાઠ લખ્યો છે એ સાર્થક કહી શકાય। તો આ સુંદર મજાના ચરિત્ર ચિત્રણની અંદર આપણે જોઈએ કે બારડોલીનો સત્યાગ્રહ આપણે થયેલો, એ વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું અને ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ એક આગવું અને અનોખું મહત્ત્વ છે। કારણ કે 1942થી જે હિન્દ છોડો ચળવળ શરૂ થયેલી, આમ તો સમગ્ર વિશ્વમાં 1939થી જે બીજા વિશ્વયુદ્ધનો પ્રારંભ થયેલો, એ વખતથી જ ભારતે સ્વતંત્રતા મેળવવા માટેની ઝુંબેશ પૂરજોશમાં ચાલુ કરેલી, એમાંય હિન્દ છોડો 1942ની અંદર જે સ્વતંત્ર સંગ્રામની લડત છે એ સ્વતંત્ર સંગ્રામની લડતનું આપણા જીવનમાં જે મહત્ત્વ છે એના જેવું જ આ બારડોલીનો જે સત્યાગ્રહ થયેલો એ બારડોલીના સત્યાગ્રહનું મહત્ત્વ પણ આપણા દેશમાં ખૂબ જ રહેલું છે। અને આ બારડોલીનો સત્યાગ્રહની આગેવાની ગાંધીજીના આદેશથી વલ્લભભાઈએ લીધેલી, અને ત્યાંના જે બારડોલીના ખેડૂતોને જે અન્યાય થયેલો એ અન્યાયની સામે એ આંદોલન છેડવામાં આવેલું હતું અને ખેડૂતોને એ વિજય અપાવેલો, એને કારણે એથી એ દિવસથી આ વલ્લભભાઈ પટેલના નામની આગળ સરદારનું બિરુદ લગાડવામાં આવ્યું, સરદાર વલ્લભભાઈ પટેલ। હે, આપણને એમ કે સરદાર એટલે પંજાબના હશે એવું નથી, સરદાર એ બારડોલીના સત્યાગ્રહને કારણે એમને એ વખતે એ બિરુદ આપવામાં આવેલું હતું। કે વલ્લભભાઈનું જીવન આખું દેશ સેવામાં સમર્પિત થયેલું છે, નાનપણથી જ વલ્લભભાઈની દ્રઢ ઈચ્છા શક્તિ, દ્રઢ મનોબળ એ સમગ્ર અખંડ ભારતના નિર્માણમાં આખું જીવન એને સમર્પિત કરી દીધેલું। કે વલ્લભભાઈના સમર્પિત જીવનની જે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓનું આ એક શિર છોગું ગણાય છે, કારણ કે એની યશ કલગીની અંદર આ એક વધારે શોભાયમાન થતું હોય એવું શિર છોગું, શિર એટલે મસ્તક અને મસ્તક ઉપર શોભતું છોગું એટલે કે આ શિર છોગું એમ અનેક ઉપાધિઓ જે વલ્લભભાઈને મળેલી એની યશ કલગીની અંદર આ બારડોલીનો સત્યાગ્રહ છે એ એના જીવન સાથે વણાયેલો છે એવું આપણે ચોક્કસ કહી શકીએ। કે બારડોલીની લડત, કારણ કે અંગ્રેજ સરકારે એ વખતે ખેડૂતો ઉપર જે ગજા બહારના ખેડૂતો ભરી ન શકે એટલું જમીન મહેસૂલ નાખવામાં આવ્યું હતું, એટલે કે જમીન ઉપર કર નાખવામાં આવ્યો હતો, અને એ કર નાબૂદ કરવા માટેની જે લડત આ વલ્લભભાઈની આગેવાની હેઠળ બારડોલીના ખેડૂતો દ્વારા જે લડવામાં આવેલી હતી, એ વખતે જે ખેડૂતો જે આ મહેસૂલ ભરી ન શકે એના પશુઓને પણ જપ્ત કરી લેવામાં આવતા હતા અને જમીન પણ જપ્ત કરી લેવામાં આવતી હતી, આવા અનેક મુશ્કેલીઓનો ખેડૂતો સામનો કરી રહ્યા હતા એ વખતે આ બારડોલીની લડત પૂરજોશમાં ચાલતી હતી।
એમાં કોઈ એક પ્રસંગે કોઈના મોમાંથી વલ્લભભાઈ પટેલ માટે ખેડૂતોના સરદાર આ બારડોલીની લડાઈ પૂરજોશમાં ચાલી રહી હતી, ખેડૂતો દ્વારા જુસ્સાભેર આ અંગ્રેજ સરકારે જે મહેસૂલો વધારો કરવામાં આવ્યો હતો એનો વિરોધ કરી રહેલા હતા, એ વખતે કોઈકના મુખમાંથી અજાણતા જ આ વલ્લભભાઈ પટેલ માટેના શબ્દો નીકળી પડ્યા હતા કે આ ખેડૂતોના સરદાર. કોકના દ્વારા કોકના મુખમાંથી નીકળેલા શબ્દો આ ખેડૂતોના સરદાર, એવો જ્યારે ઉદ્ગાર નીકળી ગયો ને કોઈ ખેડૂતના મુખમાંથી આ ખેડૂતોના સરદાર એવો ઉદ્ગાર નીકળી ગયો હતો. જેમણે જેમણે આ ઉદ્ગાર સાંભળ્યો એમણે બધાએ જ આ ઉદ્ગારને ઉપાડી લીધો અને બધા જ વલ્લભભાઈને ખેડૂતોના સરદાર માનવા લાગ્યા. આ સ્વાભાવિક છે, વલ્લભભાઈ પોતે પણ ખેડૂત પુત્ર છે, એ આ સ્વાભાવિક રીતે એ ખેડૂતોના સરદાર તરીકે વલ્લભભાઈ આ બારડોલીના સત્યાગ્રહ પછી જ એ ઓળખાણા. બારડોલીની જે સત્યાગ્રહની જે લડત ચાલતી હતી એ બારડોલીના સત્યાગ્રહની લડતનો દોર છે એ વલ્લભભાઈના હાથમાં હતો, એનું નેતૃત્વ વલ્લભભાઈના હાથમાં હતું. બારડોલીના સત્યાગ્રહનું નેતૃત્વ ગાંધીજીના આદેશથી વલ્લભભાઈએ પોતાના હાથમાં લીધેલું હતું. આ લડત વેળા એકવાર ગાંધીજી પણ ત્યાં આવ્યા હતા. ગાંધીજીએ ગાંધીજી તો સમગ્ર રાષ્ટ્રના નેતા હતા, એટલે બારડોલીના સત્યાગ્રહના લડતની જવાબદારી ગાંધીજીએ વલ્લભભાઈને સોંપી હતી. એ ખેડૂતના આંદોલન જ્યારે બારડોલીમાં પૂરજોશમાં ચાલતું હતું એ વખતે ગાંધીજી પણ ત્યાં આવ્યા બારડોલીમાં, અને ગાંધીજીને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી, બાપુ તમે કંઈક માર્ગદર્શન આપો. પરંતુ એણે ના પાડી દીધી, જો આ ભારતીય નેતાઓ. ગાંધીજીએ એ વખતે ત્યાં ભાષણ કરવાની ના પાડી અને કીધું કે અહીંયા ભાષણ કરવાનો તો હક તો આ સરદારને છે, અહીંના સરદાર તો આ વલ્લભભાઈ છે, અને અહીંના સરદાર હોવાને કારણે ભાષણ કરવાનો અધિકાર તો માત્ર વલ્લભભાઈ એકને જ હોઈ શકે. મારાથી તો આ થઈ જ નહીં શકે ભાષણ, મારાથી તો કશું બોલાય જ નહીં, કારણ કે આ નેતૃત્વની સંપૂર્ણ જવાબદારી વલ્લભભાઈને સોંપવામાં આવી છે, એટલે વલ્લભભાઈ કંઈક તમને કહેશે, માર્ગદર્શન આપશે. એમ આ સરદાર વલ્લભભાઈ એકલા જ ભાષણ કરી શકે, આમ ગાંધીજીએ વલ્લભભાઈને રીતસરનું આ સરદારનું બિરુદ આપવામાં આવ્યું છે. એટલે જે ખેડૂતોના સરદાર કહેવામાં આવ્યા હતા, ખેડૂતોના સરદાર કહેવામાં આવ્યા હતા, એ ખેડૂતના સરદારને ગાંધીજી દ્વારા જ આ સરદારનું માનભૈરું સ્થાન આપવામાં આવ્યું, સરદારનું માનભૈરું બિરુદ આપવામાં આવ્યું હતું. અને ત્યાર પછી જ આપણે ખરેખર એ સરતાજ છે હિન્દના એ સરદારની વાત કરીએ છીએ. વલ્લભભાઈના જન્મની જો વાત કરીએ તો વલ્લભભાઈનો જન્મ એનું મોસાળ નડિયાદ, એ નડિયાદની અંદર એ 31 ઓક્ટોબર 1875ના રોજ વલ્લભભાઈનો જન્મ થયેલો હતો. ગાંધીજીનો જન્મ 1869માં 2 ઓક્ટોબર, અને ગાંધીજી કરતાં વલ્લભભાઈ 6 વર્ષ નાના, એટલે 31 ઓક્ટોબર 1875ના રોજ આ વલ્લભભાઈનો જન્મ એના મોસાળ નડિયાદમાં થયેલો હતો. અને વલ્લભભાઈના વતનની જો વાત કરીએ ને તો વલ્લભભાઈનું વતન ખેડા જિલ્લાનું કરમસદ ગામ. આ ખેડા જિલ્લાનું કરમસદ ગામ એ વલ્લભભાઈનું વતન હતું, પણ જન્મ મોસાળમાં 31 ઓક્ટોબર 1875ના રોજ થયેલો. જો વલ્લભભાઈના પિતાશ્રીનું નામ ઝવેરભાઈ હતું, વલ્લભભાઈના પિતાશ્રી એટલે કે ઝવેરભાઈ છે એ ઝવેરભાઈ સામાન્ય ખેડૂત જ હતા,
એ પણ ખેતી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ વખતે આ ઝવેર બાપાની સ્થિતિ પણ બહુ એટલી બધી સારી નહોતી। આમ આ ઝવેરભાઈ એક સામાન્ય ખેડૂત હતા। તેઓ રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં અંગ્રેજ સરકાર સામે ઝવેર બાપા કે રાણી લક્ષ્મીબાઈ જ્યારે અંગ્રેજ સામે 1857ના વિપ્લવની અંદર એ ઝંપલાવેલું રાણી લક્ષ્મીબાઈએ એ રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં અંગ્રેજ સરકારની સામે ઈસવીસન 1857નો જે સ્વતંત્રતાનો સંગ્રામ હતો એ સ્વતંત્રતાના સંગ્રામમાં રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં રહેના ઝવેર બાપા અંગ્રેજોની સામે લડ્યાતા। એટલે એવું કહી શકાય કે આ વલ્લભભાઈનામાં તો ઝવેર બાપા વખતથી જ દેશદાજ હતી અને દેશ પ્રત્યે સમર્પિત થવાની ભાવના હતી। એટલે એ 1857ના સંગ્રામમાં ઝવેર બાપા રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં રહી અને અંગ્રેજોની સામે એ લડત લડ્યા હતા। દ્રઢતા અને દેશભક્તિ એની નસે નસમાં ધબકતી હતી। આમ ઝવેર બાપા પણ દેશ સમર્પિત, એનામાં પણ દેશ ભાવના એના લોહીમાં વહી રહેલી હતી, દેશભક્તિ છે એની રગે રગમાં ધબકતી હતી। ગાંધીજીએ એ વખતે કીધેલું કે ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે, કે ખેડૂત છે એ ટાઢ તાપ વરસાદ અનેક કષ્ટો સહન કરીને પણ પોતાના ખેતરમાં એ અનાજ ઉત્પન્ન કરે છે। ખેડૂતોની પરસેવાની કમાણી કહી શકાય છે। એટલે કે ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન છે, ખરેખર એ જીવન સાચું જીવન છે। તન તોડી અને મહેનત કરનાર એ ખેડૂત છે એ દેશને માટે એ અનાજ પકવે છે। આ ખેડૂત પુત્ર છે એટલે કે વલ્લભભાઈ, એને નાનપણમાં જ પોતાના જીવનને ઝીણી નજરે જોયું હતું। ઝીણી નજરે જોયું હતું મતલબ કે નાનપણથી જ એ પોતાના કુટુંબની જે પરિસ્થિતિ હતી એ કુટુંબની પરિસ્થિતિથી આ વલ્લભભાઈ માહિતીગાર હતા। ગામડાના જીવનની ઓછપ અને અધૂરોપ એને અનુભવતી હતી, કારણ કે પોતે તો દેશ માટે જન્મા હોય એમ ગામડામાં રહી એના જીવનને થોડીક અધૂરોપ હોય એવું એને લાગતું હતું। એટલે આ વાત પિતાની જેમ વલ્લભભાઈએ બાળપણમાં જ આત્મસાત કરી હતી, કે આ વાત બાળપણમાંથી જ વલ્લભભાઈ એ સમજી અને પોતાના જીવનમાં ઉતારી હતી, એટલું આપણે કહી શકીએ। આમ વલ્લભભાઈનું જીવન છે એ વલ્લભભાઈનું જીવન ખરેખર જોવા જઈએ તો એ નાનપણથી જ એ નીડર અને નાનપણથી જ એનું વ્યક્તિત્વ હતું, એ વ્યક્તિત્વ એક અનોખું વ્યક્તિત્વ હતું। ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ એટલે કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસ એને પોતાની ગામથી શાળામાં જ એટલે કે પોતાના ગામમાં જ એ પૂર્ણ કરેલો હતો। એ ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ લે વલ્લભભાઈએ નડિયાદની અંદર અને ત્યાર પછી વડોદરામાં એમણે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું। આ વલ્લભભાઈ પટેલની શૈક્ષણિક કારકિર્દી એની માહિતી છે। વિદ્યાર્થી વયથી જ એનામાં નિડરતા હતી, એનામાં નેતૃત્વમાં ગુણ હતા, એનામાં નેતાગીરી હતી, એનામાં દ્રઢ સંકલ્પ। આમ આ વિદ્યાર્થી અવસ્થામાંથી જ આવા પ્રકારના ગુણોના બીજ એ વલ્લભભાઈ પટેલમાં જે નાનપણથી જ પડેલા હતા એ મોટા થતા એ આ બધા સદગુણો ઉજાગર થયા। એકવાર એમને કાખ બલાઈ થયેલી, કાખ થયેલી એટલે કે અહીંયા બગલની અંદર એ એક પછી એક પ્રકાર ગુમડા નીકળે નાના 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 અને એ અસહ્ય દુખાવો કરે। એટલે એ કાખબાયલ થયેલી ને ત્યારે ડૉક્ટર તો ઓપરેશન તો કંઈ કરતા નહીં, વૈદ્યો હતા, દેશી વૈદ્ય એટલે ગામમાં વૈદરાજ હતા, એ ગામના વૈદરાજ પાસે ઈલાજ કરાવવા માટે ગયા।
तो आवी रीते ये फोल्लीओ थाय अने पाके अंदर रसी एटले के परु भराय अने एने फोड़वामां आवे। हवे त्यारे वल्लभभाईनी उमर तो हव नानकड़ी ज हती, एक बाळक ज, એટલે આ વૈદરાજે ઈલાજ માટે લોખંડનો ધગધગતો સળિયો લઈ અને કાકબલાય ફોડવાનું એણે વિચાર્યું। હવે આ તો ફૂલ જેવો કોમળ બાળક હતો અને વૈદરાજને વિચાર્યો કે આ ડામ કેવી રીતે સહન કરી શકશે, આ ધગધગતો સળિયો એ કાકબલાય ઉપર ફેરવવામાં આવે અને કેટલું દર્દ થાય એ વૈદરાજ જાણતા હોય છે, કારણ કે અન્ય વ્યક્તિને આવી રીતે એણે ઈલાજ કરેલો હોય। એટલે આમ આ કુંગડું બાળક જોઈ ખુદ વૈદરાજ અવઢવ અનુભવતા હતા, એની પણ હિંમત ચાલતી નહોતી કે કેવી રીતે આ બાળકને લોખંડનો ધગધગતો સળિયો એ ગુમડા પર અડાડી અને ગુમડું ફોડવાની પણ એની હિંમત નહોતી ચાલતી। ત્યારે આમ વૈદરાજ જ્યારે એ ધગધગતો સળિયો ગુમડા ઉપર ફેરવી નથી શકતા, એ જ વખતે આ વૈદરાજના હાથમાંથી વલ્લભભાઈએ લાલ ચોળ લોખંડનો ગરમ સળિયો એ જાતે લઈ લીધો અને એ ગાંઠ ઉપર ડામ દઈ દીધો। જોનારા સૌ દંગ રહી ગયા, આશ્ચર્યચકિત થઈ ગયા, નવાઈ પામી ગયા કે આ ફૂલ જેવું કોમળ બાળક અસહ્ય વેદના કેવી રીતે સહન કરશે। આમ નાનપણથી જ એમાં જે અડગતા હતી એ આ વિશિષ્ટ ગુણોને વ્યક્ત કરતા બાળપણના આવા અનેક પ્રસંગો આપણે વલ્લભભાઈના જોઈ શકીએ છીએ। તો આપણે બીજા પ્રસંગો આપણે નેક્સ્ટ પીરિયડની અંદર જોઈશું। અસ્તુ।